हेलो कुकिंग क्रेजी चैनल में तमारुं स्वागत है। आज बनावीशुं बाळकोने लंच बॉक्स में आपी शकाय अने साथे साथे सवारमां ब्रेकफास्ट में पण बनावी शकाय एवी आलू मेथीनी पूरीनी रेसिपी। तो चलो रेसिपी शुरू करिए अने रेसिपी पसंद आवे तो विडियो ने लाइक अने चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। आलू मेथीनी पूरी बनाववा माटे सौप्रथम अहीं 2 कप जेटलो घऊंनो झीणो लोट लीधो छे। त्यारबाद 1 टेबलस्पून जेटली कसूरी मेथी है जेने आपणे हाथेथी ज आवी रीते क्रश करीने एड करी देशुं। हवे एमां नाखीशुं 1/4 कप जेटला झीणा समारेला कोथमीરના पान અને હવે મસાલામાં 1/2 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1/2 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને હવે છેલ્લે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખી અને 1 ટેબલસ્પૂન જેટલું तेलનું મોણ નાખી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ આ પૂરીનો લોટ બાંધવાનો છે। જનરલી આપણે જ્યારે પણ પૂરીનો લોટ બાંધીએ ત્યારે પાણીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આપણે અહીં પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાના। તો બધી વસ્તુ મિક્સ થઈને તૈયાર છે। હવે અહીં મેં 2 મીડિયમ સાઇઝના બટેટા છે ને આવી રીતે વચ્ચેથી કટ કરી અને થોડા અધકચરા બાફી લીધા છે। આ બટેટા એકદમ ओवरकूक न थई जाए ए खास ध्यान राखવું। तो આવી રીતે હાથેથી ક્રશ કરીને એને લોટમાં નાખી દેવાના છે અને ત્યારબાદ જે બટેટું મેશ ન થાય એને આવી રીતે ખમણી પણ લેશું। હવે જે બટેટું આપણે ખમણ્યું છે એને આવી રીતે આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી દેશું અને આ જ સેમ પ્રોસેસથી આપણે બીજા બધા બટેટા પણ એડ કરી દેશું। આવી રીતે બાફેલા બટેટા એડ કરીને લોટ બાંધવાથી આ પૂરી છે એકદમ સોફ્ટ બનશે। तो આવી રીતે બધા જ બટેટા છે એ મેં એડ કરી દીધા છે। તો અહીં 2 કપ સામે મેં 2 મીડિયમ સાઇઝના બટેટા બાફ્યા હતા એને એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે આ પૂરીનો લોટ બાંધવાનો છે। તો લોટ બાંધવા માટે અહીં 1/2 કપ જેટલું મેં દહીં લીધું છે। આ દહીંને આપણે થોડું થોડું એડ કરતા જઈ અને સેમી સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો છે। આ લોટમાંથી તમે પરોઠા પણ બનાવી શકો છો। તો બસ આપણો આ લોટ છે એ બંધાઈને તૈયાર થઈ ગયો છે। હવે આપણે છેલ્લે 1 ટીસ્પૂન જેટલું તેલ નાખી અને લોટને 5 મિનિટ માટે કૂણવી લેશું અને ત્યારબાદ ઢાંકણ ઢાંકીને 15 થી 20 મિનિટ માટે રેસ્ટ ઉપર રાખી દેવાનો છે। અને આ લોટ બાંધવા માટે અહીં મેં 1/2 કપ જેટલું દહીં લીધું હતું, પણ આપણે ઉપયોગ છે એ 1/4 કપ દહીંનો જ કર્યો છે। હવે 15 થી 20 મિનિટ થઈ ગઈ છે। તો લોટને ચેક કરીએ તો લોટ સરસ રીતે સેટ થઈ ગયો છે। બસ આપણો આ લોટ છે પૂરી વણવા માટે તૈયાર છે। તો અહીં મેં એક મોટું છે ગોયણું લઈ અને આપણે એની એક મોટી રોટલી વણવાની છે। અહીં રોટલી છે એકદમ પતલી ન વણવી, નહીંતર ફૂલશે નહીં। તો થોડી જાડી એવી રોટલી વણી અને હવે આપણે એને શેપ આપી દઈએ। તો અહીં એક કોઈ પણ તમે કટરની મદદથી શેપ આપી શકો છો। હું અહીં પૂરીની સાઇઝ થોડી મોટી બનાવી રહી છું એટલે મેં અહીં એક વાટકો લીધો છે જેનું આપણે અહીં ઇમ્પ્રેશન પાડી દઈશું અને આ જ રીતથી આપણે પૂરી છે એ બનાવી લેશું। તો હવે પૂરીની પહેલી બેચ વણાઈને તૈયાર થઈ ગઈ છે। આ જ રીતથી બધી જ પૂરી મેં વણી લીધી છે। હવે આપણે એને તળી લેશું। તો અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કર્યું છે। તો આપણે થોડો લોટ નાખીને જોઈએ તો એ તરત ઉપર આવે છે, મતલબ તેલ પરફેક્ટ ગરમ છે। તો ગેસની ફ્લેમ હવે હાઈ કરી દેશું અને હવે અહીં 2 પૂરી છે આપણે એડ કરી દેશું। આ પૂરી છે એકદમ હાઈ ગેસની ફ્લેમ પર જ તળવી। જો વચ્ચે વધારે તેલ ગરમ થઈ જાય તો થોડું મીડિયમ કરી દેવું, લો ગેસની ફ્લેમ પર ન તળવી, નહીં તો પૂરીમાં તેલ રહી જશે। તો બસ આપણે ધીરે ધીરે આપણે પૂરી છે ને ઝારાની મદદથી ફેરવતા જશું અને ફૂલાવતા જશું અને તમે જોઈ શકો છો એમ કે આપણે થોડી પૂરી જાડી રાખી હતી એટલા માટે એક સરસ ફૂલી પણ છે। તો આપણી આ પૂરી છે એ હાઈ ગેસની ફ્લેમ પર 2 મિનિટમાં જ તરત જ તળાઈ જશે। તો બસ આપણે એને કાઢી લેશું અને હવે આ જ રીતથી બીજી બધી પૂરી તળી લેશું। તો અહીં મેં બધી જ પૂરી તળીને તૈયાર કરી લીધી છે। તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય અને બ્રેકફાસ્ટમાં બનાવી શકાય એવી આ આલુ મેથીની પૂરી રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે। તો ચલો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।